હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ। તહેવારોની સિઝન ચાલી રહી છે તો આપણે સ્વીટ બહારથી લાવતા હોય તો એવું આપણે નવું સ્વીટ ઘરે બનાવશું। તો સ્વીટ બનાવવા માટેની સામગ્રી જોઈ લેશું। 5 થી 6 એલચીના દાણા, માવો પણ મેં ઘરે જ બનાવ્યો છે આપણે, 1 બાઉલ ખાંડ અને 1 મોટું બાઉલ ટોપરું ખમણેલું। તો એ તમે માપ કરો તો આપણે આ નાનું બાઉલ લીધું છે ખાંડનું, એ 2 બાઉલ થાય। હવે આપણે દૂધ, ટોપરું અને ખાંડ ત્રણેય વસ્તુ મિક્સ કરી લઈશું એક બાઉલમાં લઈ। ખાંડ લીધી છે એટલું જ આપણે 1 બાઉલ દૂધ લીધું છે। સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે આપણે 10 થી 15 મિનિટ માટે મૂકી દઈશું। 15 થી 20 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે ચેક કરી લઈશું। ટોપરું, ખાંડ અને દૂધ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે ગેસ શરૂ કરશું। મીડિયમ ગેસે આ રીતે હલાવતું જ રહેવાનું, પ્લેનને તો એ ચોંટી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું। હવે આપણે માવો એડ કરી દઈશું, 3 ચમચી માવો। મેં અત્યારે અહીંયા 3 ચમચી માવાનો ઉપયોગ કર્યો છે। માવાની જગ્યાએ તમે મિલ્ક પાવડર લઈ શકો છો, સારી બ્રાન્ડનો લેવાનો, જો તમે જોઈ શકો છો। મીડિયમ ગેસ રાખીને મીડિયમ ગેસે ધીરે ધીરે હલાવતું જ રહેવાનું, જેથી પ્લેનને તળિયે ચોંટી ન જાય, ખાસ ધ્યાન રાખવાનું। આજની મારી મીઠાઈ તમને ગમી હોય તો મારી રસોઈને શેર કરજો, લાઈક કરજો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરજો કે જેથી તમને ખબર પડે કે મારી નવી રસોઈ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો। તો સારી રીતે હવે બની ગયું છે, પ્લેનનો તો એ છોડવા લાગ્યું છે તો આ રીતે આપણે ચેક કરી લેવાનું કે આ રીતે આમ લાડુ વળે એટલે સરસ રીતે બની ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે ગેસ બંધ કરી દઈશું। હવે આપણે એને હાફ કરી લઈશું આ રીતે અડધું એક બાઉલમાં। આપણે એક ભાગમાં ગ્રીન કલર એડ કરી દઈશું, એટલે ચપટીક જેટલો ગ્રીન કલર લેશું એટલો લેવાનો। પછી જો તમને એવું લાગે કે આછો ગ્રીન છે તો ચપટીક વધારે એડ કરવાનો। સારી રીતે મિક્સ કરી લઈશું। સારી રીતે ગ્રીન થઈ ગયો છે, હવે આમાં એડ કરવાની જરૂર નથી, ચપટી કલર લઈએ એટલે મસ્ત કલર આવી છે। આપણે એક ભાગમાં રેડ કલર એડ કરી દઈશું, ગ્રીન લીધો એટલો જ ચપટી રેડ લેવાનો। જો આટલો લેવાનો, હવે સારી રીતે મિક્સ કરી લઈશું। રેડ અને પેરોટ બંને કલર બનીને રેડી છે, તો હવે આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું। હાથમાં આ રીતે આમ થોડું ઘી લગાવવાનું એટલે જેથી હાથે આપણા ચીપકે નહીં। જો આ રીતે આમ બનાવી લેવાનું। આ રીતે અલગ અલગ શેપમાં મીઠાઈ પણ તમે બનાવી શકો છો। તો આ રીતે અલગ અલગ શેપમાં મીઠાઈ બનાવી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી મીઠાઈ બનીને રેડી છે, તમે જોઈ શકો છો।